કેમ છો ખેડૂત મિત્રો? મજામાં? આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈશું. તો ચાલો જોઈએ. ઊંઝા માર્કેટ યાર્ડ આજના બજાર ભાવ તારીખ 23મી સપ્ટેમ્બર 2020. જીરું નીચો ભાવ ₹2000થી ઊંચો ભાવ ₹2950. વરિયાળી ₹780થી ₹2650. ઈસબગુલ ₹2222થી ₹2530. સરસવ પીળી ₹890થી ₹1700. રાયડો ₹958થી ₹958. તલ ₹1300થી ₹1300. અસાલ્યો લાલ ₹801થી ₹801. સુવા ₹830થી ₹900. અજમો ₹1900થી ₹2658. આવી જ રીતે માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. થેન્ક યુ.